गोंडल शहर रस्ता पर पानी भराई जवाने कारणे वाहन चालको हालाकी नो सामनो करवो पड़ी रह्यो छे। तो रोड पर नदियों जेवा दृश्य सर्जाया छे। नीचावाड़ा विस्तारों सौथी वधारे प्रभावित थया छे। भारे वरसाद ने कारणे गोंडल शहर पानी पानी थयु छे। तो जाहेर रोड पर नदियों जेवा दृश्य सर्जाया छे। तो रस्ताओ नदियों में परिवर्तित थया होय ते मुजबना दृश्य सर्जाया छे। राजकोट में पण भारे वरसादनी परिस्थिति आजे जोवा मळी छे। वहेली सवारथी ज वरसाद वरसी रह्यो छे। वरसादथी रस्ता पर 3 થી 4 ફૂટ जेटला पाणी भराई गया छे। राजकोट में रस्ता पर पाणी भराता पोलीस बचाव माटे पहोंची हती अने भक्तिनगर पोलीस लोकोनी वाहरे आवी हती। लोकोने सचेत करवामां आव्या छे के पाणी भराई गया छे, तेथी वाहन चालकोने ते रस्ते न जवा माटे पण अपील करवामां आवी हती। पोलीस पहेरो अहीं जोवा मळ्यो छे। लोकोनी वाहरे पहोंची हती पोलीस। भक्तिनगर पोलीसे अहीं लोकोने खास अपील करी हती, लोको विकट परिस्थितिमां न मुकाय ते माटे पोलीस खड़े पगे जोवा मळी छे। राजकोट में धोधमार वरसाद वरस्यो छे। अनेक विस्तारों में भारे वरसाद ने कारणे पाणी भराई गया छे। तो स्थानिकों ने पण रेस्क्यू करीने बाहर काढवामां आव्या छे, कारण के केटलाक विस्तारों एवा हता ज्यां भारे वरसाद ने कारणे नीचावाड़ा विस्तारों पाणी भराई गया हता अने लोको पण अटवाई गया हता, फसाई गया हता, ज्यां लोकोने मदद करवा माटे रेस्क्यूनी टीम पहोंची हती। लोकोनुं रेस्क्यू करवामां आव्युं हतुं अने फसायेला लोकोने बहार काढवानी कामगीरी शुरू करवामां आवी। तो स्थानिकोने रेस्क्यू करीने बहार काढवामां आव्या छे। राजकोट में धोधमार वरसाद की परिस्थिति, अनेक विस्तारों पानी पानी थया छे। राजकोट शहर में अनराधार वरसाद ने कारणे ठेर ठेर पानी भराई गया छे। भारे वरसाद ने कारणे नीचावाड़ा विस्तारों में खूबज पानी भराई गया हता। राजकोट शहर ना लडूड़ी चौकड़ी विस्तार, जंगलेश्वर आजी नदी नो कछाड़ो विस्तार, रामनाथपर विसावतर विस्तार, तेमज पोपटा पर आ विस्तार में पण पाणी भराई गया छे। वरसादी पाणी रस्ता पर भराई जता वाहन चालको उपरांत स्थानिकोए पण हालाकीनो सामनो करवो पड्यो। भारे वरसादने कारणे पोपटपरानुं नाळुं पाणीमां गरकाव थई गयुं हतुं। नाळा पासે લોકોનો પ્રવેશ પણ બંધ કરી દેવાયો છે, તે ઉપરાંત પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવાયો છે। તો પોપટપરા વિસ્તાર સહિતના અનેક વિસ્તારો પાણી પાણી થયા છે। ભારે પાણી ભરાઈ જવાને કારણે વાહન ચાલકો ફસાઈ ગયા હતા। સ્થાનિકોએ પણ હાલાકીનો સામનો કરવો પડ્યો। બીજી તરફ પોલીસ પણ લોકોની બહારે પહોંચી હતી અને અહીં પોલીસ પહેરું ગોઠવવામાં આવ્યું છે, પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે। રાજકોટના દ્રશ્યો આપને બતાવી રહ્યા છે। તો આ તસવીર, આ દ્રશ્યો જે છે રાજકોટ શહેરના છે, જ્યાં અનરાધાર વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે। નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે। રાજકોટ શહેરમાં લલુડી ચોકડી વિસ્તાર જે પાણીમાં ગરકાવ થયો હતો, આ સિવાય જંગલેશ્વર આજી નદીનો જે વિસ્તાર છે ત્યાંમાં પણ પાણી ભરાઈ જવાને કારણે લોકોના હાલ બેહાલ થયા છે। નદીનો કછોડો વિસ્તાર પણ પાણીમાં ગરકાવ જોવા મળ્યો છે। રામનાથપર વિસ્તારમાં પણ પાણી ભરાઈ ગયા। પોપટપરા વિસ્તારમાં ભારે પાણી ભરાઈ જવાને કારણે લોકોએ હાલાકીનો સામનો કરવો પડ્યો। વરસાદી પાણી ભરાઈ જતા વાહન ચાલકો ઉપરાંત સ્થાનિક લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે। તો બીજી તરફ વરસાદ આવતા થોડો હાશકારો પણ ખેડૂતોએ અનુભવ્યો છે, કારણ કે જે પાક હતો તે મુરઝાવાને આરે હતો, પરંતુ ફરી એકવાર પાકને જીવતદાન મળ્યું છે, પરંતુ તેની સાથે સાથે કેટલીક મુશ્કેલીઓ પણ આવી ચડી છે। મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે, અમિત શાહ આવી ગયા છે। કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, જેમનું અમદાવાદ એરપોર્ટ પર આગમન થયું છે, ઉલ્લેખનીય છે કે આજે નવનિયુક્ત ભૂપેન્દ્ર પટેલ સીએમ પદ માટેના શપથ ગ્રહણ કરશે। આ સમારોહમાં ખાસ ઉપસ્થિત રહેશે અમિત શાહ, જેઓ અમદાવાદ એરપોર્ટ પર આવી પહોંચ્યા છે। તો સીધા દ્રશ્યો અમદાવાદ એરપોર્ટથી આપણે બતાવી રહ્યા છીએ। અમિત શાહ, જેમનું અમદાવાદ એરપોર્ટ પર આગમન થઈ ચૂક્યું છે, હવે તેઓ ગાંધીનગર જવા માટે રવાના થશે। તો વહેલી સવારથી જ તૈયારીઓ કરવામાં આવી હતી અને પક્ષના કાર્યકર્તા સમર્થકો પહોંચ્યા હતા એરપોર્ટ પર। તો દિગ્ગજ નેતાઓ પણ એરપોર્ટ ખાતે પહોંચ્યા હતા અમિત શાહના સ્વાગત માટે, તેઓ પહોંચ્યા હતા અને આખરે અમિત શાહ, જેમની રાહ જોવાઈ રહી હતી, તેઓ આવી પહોંચ્યા છે અમદાવાદ એરપોર્ટથી। સીધા દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ, અમદાવાદ એરપોર્ટ પર આગમન થયું છે અમિત શાહનું, જેઓ સીએમની શપથવિધિ સમારોહમાં ભાગ લેવા માટે આવ્યા છે। ઉલ્લેખનીય છે કે ભૂપેન્દ્ર પટેલનું ગઈકાલે જ્યાં નામ જ્યાં જાહેરાત કરવામાં આવી હતી, સીએમ પદના નામ માટે તેમની જાહેરાત થઈ હતી, ત્યારબાદ અમિત શાહે પણ ટ્વીટ કરીને અભિનંદન પાઠવ્યા હતા। તો આ સાથે સાથે આજે તેઓ સમારોહમાં ઉપસ્થિત રહેવા માટે દિલ્હીથી ખાસ અમદાવાદ આવી પહોંચ્યા છે। માહિતી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા વિભુ. વિભુ, અમિત શાહ જેમનો 1:30 વાગે આવી પહોંચવાનો સમય લગભગ નક્કી હતો, પરંતુ હવે તેઓ આવી ગયા છે, આ મહત્વપૂર્ણ અપડેટ મળી રહ્યા છે, વધુ વિગતો જણાવશો અંગેની?
લીધા હતા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ છે તે 12:50 ની આસપાસ આવવાના હતા, પરંતુ આજે વહેલા આવી ગયા છે. શપથ સમારોહ કાર્યક્રમ છે અને આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. અમદાવાદ એરપોર્ટ પર તેમને આવકારવા માટે તમામ નેતાઓ છે તે ઉપસ્થિત રહ્યા હતા અને અમદાવાદ એરપોર્ટ પરથી ગૃહમંત્રી અમિત શાહ છે તે ગાંધીનગરમાં જવા માટે રવાના થઈ ચૂક્યા છે. અમદાવાદ એરપોર્ટથી નીકળી ગયા છે અને હવે હજુ પણ આગા 2-3 રાજ્યના સીએમ આવવાના છે તે પણ થોડી મિનિટોમાં છે હવે આવી પૂછશે અમદાવાદ એરપોર્ટ પર. અમદાવાદ એરપોર્ટ પર તમામ નેતાઓનું ભવિષ્ય કરવામાં આવ્યું છે અને ત્યારબાદ તેઓ અત્યારે ગાંધીનગરના જે કાર્યક્રમ છે શપથ સમારોહ તેમાં પહોંચી રહ્યા છે. ખાસ કરીને મહત્વની વાત એ છે કે રાજની ગુજરાતની જે રાજનીતિની ચહલપહલ હોય છે, કોઈ પણ પેલા પ્રક્રિયા ચાલતી હોય છે, તેમાં ગૃહમંત્રી અમિત શાહ મહત્વનો રોલ રહેતો હોય છે. જોકે ગઈકાલે આવ્યા ન હતા, પરંતુ આજે શપથ સમારોહના જે કાર્યક્રમ છે તેમાં આવી પહોંચ્યા છે અને તેમને આવકારવા માટે નવનિયુક્ત સીએમ પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેમને આવ્યા હતા. જોકે નામ ડિક્લેર થયા બાદ આજે ફર્સ્ટ ટાઈમ ભૂપેન્દ્રભાઈ છે તે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને મળવા માટે અમદાવાદ એરપોર્ટ પર આવ્યા. આપ જોઈ શકો છો કે સીધો કાફલો સીએમનો બહાર આવ્યો છે અને સીએમ પણ હવે રાજભવન તરફ તેમનો કાફલો છે, સુરક્ષા કાફલા સાથે તેઓ નીકળી રહ્યા છે. બિલકુલ, થી અમદાવાદ એરપોર્ટ થી રાજભવન ખાતે સીધા તેઓ પહોંચશે. આ સિવાય કોઈ અન્ય કાર્યક્રમ, આ પહેલા કોઈ મીટિંગ થવાની હોય તેને લઈને કોઈ આપની પાસે માહિતી હોય તો તે પણ જણાવશો? વિધાતા, મહત્વની મીટિંગ એટલા માટે થશે કે ચર્ચાઓ પણ થશે, કારણ કે હવે જે ભૂપેન્દ્રભાઈ પટેલ સીએમ બની ગયા છે, સીએમના શપથ લેશે, પરંતુ તેના મંત્રીમંડળમાં કોણ, આ મંત્રીમંડળને લઈને આખી ચર્ચાઓ કરવામાં આવશે કે કોને કયું સ્થાન મળશે તેની પણ ચર્ચાઓ કરવામાં આવશે. જોકે અમિત શાહ છે તે આખો લિસ્ટ લઈને જ આવ્યા છે દિલ્હીથી. ગઈકાલે પણ સૂત્રો દ્વારા મેસેજ હતા કે શપથ સમારોહમાં જે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આવશે અને તે તમામ મંત્રીમંડળનો જે મંત્રીમંડળના પ્રમુખોનો સમાવેશ થશે એનું આખું લિસ્ટ છે તે તૈયાર કરીને જ આવ્યા છે. આજે પણ શપથ સમારોહ યોજાશે અને ત્યારબાદ હવે કોને મંત્રી બનાવવા છે તે મહત્વનું રહેશે. આખા જે ભૂપેન્દ્રભાઈ પટેલને મંત્રીમંડળમાં કોણ કોણ સામેલ થશે પણ ચર્ચા કરવામાં આવશે અને શપથ સમારોહમાં હાજરી આપશે. બિલકુલ, થી વિભુ, અત્યારે પણ એરપોર્ટ બહાર કેવો માહોલ છે? અમિત શાહ જેમની રાહ જોવાઈ રહી હતી, સવારથી જ તેમના સ્વાગત માટેની તૈયારીઓ થઈ રહી હતી. અમિત શાહ તો આવી પહોંચ્યા છે, આ સિવાય 4 રાજ્યોના સીએમ પણ ત્યાં આવવાના છે, તો તે વિશે પણ થોડી વધુ જાણકારી આપશો. અત્યારે અમદાવાદ એરપોર્ટ પર વીવીઆઈપી ની મુવમેન્ટ ચાલી રહી છે અને જ્યારે પણ કોઈ પણ વીવીઆઈપી મહેમાન આવતા હોય છે, ગુજરાતની એક સંસ્કૃતિ રહી છે કે તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવે. ઢોલ નગારાના નાદ સાથેથી અમદાવાદ એરપોર્ટનું છે તે ગુંજી ઉઠ્યું છે, કારણ કે અત્યારે જે આ રેડિયો છે તે વીવીઆઈપી માટે છે, એટલે કે સુરક્ષા વ્યવસ્થા અહીં જોવા મળી રહી છે. થોડા જ આગળ છે ઢોલ નગારા સાથે તેમનું ભવ્ય સ્વાગત છે તે પણ કરવામાં આવ્યું છે. ગુજરાતની પરંપરા અને સંસ્કૃતિ પ્રમાણે કોઈ પણ મહેમાન આવતું હોય છે, ગુજરાતમાં આવતું હોય છે, ત્યારે તેમનું ભવ્ય સ્વાગત આવતું હોય છે. જો કે ગોવાના સીએમ છે તે આવી ગયા છે, સાથે જ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આવી ગયા છે, હરિયાણાના સીએમ પણ આવી ચૂક્યા છે, હવે મધ્યપ્રદેશના સીએમ છે, કર્ણાટકના સીએમ છે તે આવવાની રાહ છે તે જોવાઈ રહી છે. બિલકુલ, થી હાલમાં જે દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપણે દર્શકોને બતાવી રહ્યા છે, અમિત શાહ જેવો ખુશાલ મુદ્રામાં જોવા મળી રહ્યા છે અને નવા સીએમ જે નવી જે કહી શકાય કે સફર જે છે ભૂપેન્દ્ર પટેલની તે વધુ સફળ રહે તે માટેના પણ પ્રયત્નો કરવામાં આવશે, પૂરો સપોર્ટ તેમને કરવામાં આવશે. પરંતુ આ સાંકેતિક બોડી લેંગ્વેજ છે તેને શું માની શકાય? આપ ત્યાં ઉપસ્થિત છો, આપે જે દ્રશ્યો જોયા છે તેને લઈને શું જણાવશો? જે વિધાતા બોડી લેંગ્વેજ ની વાત કરીએ તો કેન્દ્રીય ગૃહમંત્રી ની બોડી લેંગ્વેજ માટે પોઝિટિવ હોય છે, કારણ કે એ જે પણ નિર્ણય લે છે તે ખૂબ જ વિચારી કે રાજકારણ ચાણક્ય કહેવામાં આવે છે અને તેમને જે ડિસિઝન લીધું છે, તેમના પાર્ટીએ જે ડિસિઝન લીધું છે, નિર્ણય લીધો છે, તેમને સૌ લોકોએ આવકાર્યો છે અને ભૂપેન્દ્રભાઈ પટેલના જે નામ ઘોષિત કરવામાં આવ્યું હતું તેનું સૌ લોકોએ સ્વાગત કર્યું છે. પણ મહત્વનું એ છે કે હવે 2022 ઇલેક્શન આ જે ચૂંટણી છે એ મહત્વની બની રહી છે અને એમાં પણ ભારતીય જનતા પાર્ટીનો જે ટાર્ગેટ છે 150+ નો એ ટાર્ગેટ પૂર્ણ કરવા માટે જે રણનીતિ છે તે આખી તૈયાર કરવામાં આવશે. મંત્રીમંડળમાં પણ જ્ઞાતિય સમીકરણ ખાસ ધ્યાન રાખવામાં આવશે કે જ્ઞાતિના લોકોને વર્ચસ્વ આપવામાં આવે છે, મંત્રીમંડળમાં કેબિનેટમાં સ્થાન આપવામાં આવે છે, તમામ ચર્ચા કરવામાં આવશે.
જી બિલકુલ થી ગીતા મહેતા પણ આપણી સાથે જોડાયેલા છે રાજભવનથી ગીતા પાસે પણ જઈશું અને ત્યાંની વધુ માહિતી પણ મેળવીશું ગીતા થોડી જ વારમાં અમિત શાહ સહિતનો કાફલો ત્યાં પહોંચવાનો છે અને બેને વિશે જે શપથ સમારોહ યોજાવાનો છે તે પહેલાની હાલની તૈયારીઓ તેના દ્રશ્યો ત્યાંનો માહોલ જણાવશો જી ગીતા રાજભવનના પ્રાંગણમાં કરવામાં આવી છે બેક સાઈડ કરવામાં આવી છે હાલ મીડિયાને કે આમંત્રિતોને એન્ટ્રી નથી આપવામાં આવી તમામને એન્ટ્રી જે છે જે બરોબર દોઢ કલાકે આપવામાં આવશે એટલે કે સમારોહ છે તેનાથી બરોબર એક કલાક પહેલા એન્ટ્રી આપવામાં આવશે જ્યાં સુધી આમંત્રિતોની વાત છે ત્યાં સુધી તમામ ભાજપના ધારાસભ્યો સાંસદો અને ચાર રાજ્યોના સીએમ સહિત આમંત્રિતો ઉપસ્થિત રહેશે આજે માત્ર ને માત્ર સીએમ તરીકે ભૂપેન્દ્રભાઈ પટેલ શપથ લેશે અને આવતીકાલે અથવા તો પરમ દિવસે તેમનું મંત્રીમંડળ શપથ લેશે સંભાવના છે વિભુએ જણાવ્યું તેમ ચાર રાજ્યોના સીએમ સહિત કેન્દ્રીય ગૃહ પ્રધાન અમિત શાહ પણ આ સમારોહમાં હાજરી આપશે જી બિલકુલ થી ગીતા દોઢ કલાકની આસપાસ તેઓ આવી પહોંચવાના હતા પરંતુ વહેલા આવ્યા છે તો શું કોઈ ખાસ બેઠક ચર્ચા કારણ કે નવા મંત્રીમંડળને લઈને પણ હાલમાં ખૂબ જ ચર્ચા વિચારણા ચાલી રહી છે અટકળો ચાલી રહી છે તો તે અંગેની કોઈ વધુ જાણકારી જો આપની પાસે હોય તો જે કોઈ બેઠક થશે તે આજે શપથ સમારોહ છે તેની બાદ થશે તે પહેલા કોઈ બેઠક થવાની સંભાવના હાલ લાગતી નથી કારણ કે અમિત શાહ જે આવી રહ્યા છે તે ઓલરેડી એક પ્રી પ્લાન્ડ તેમની પાસે એક લિસ્ટ સાથે આવી રહ્યા છે અને તે નામો ઉપર એક ઔપચારિક ચર્ચા જ કરવાની છે અને લાગી રહ્યું છે કે શપથ સમારોહ બાદ તે થશે વહેલા આવવાની જ્યાં સુધી વાત છે તે તો ફ્લાઇટના ટાઈમિંગ અને સમય પર ઉપસ્થિત રહેવાની જે ગતિવિધિ હોય તેનો એક ભાગ છે પરંતુ બેઠક માટે વહેલા આવ્યા છે તેવું નથી બેઠક શપથ સમારોહ બાદ જ યોજાશે જી બિલકુલ થી સમારોહમાં લગભગ 500 જેટલા આમંત્રિતો છે જેઓ ઉપસ્થિત રહેશે શપથ સમારોહમાં તે વિશે પણ જાણકારી આપશો ગીતા હજી મેં પહેલા પણ આપને કહ્યું એમ કે ચાર રાજ્યોના સીએમ ઉપસ્થિત રહેશે જેમાં ગોવા થી લઈને અન્ય રાજ્યો છે મધ્યપ્રદેશ જેવા રાજ્યો છે તે રાજ્યોના સીએમ ઉપસ્થિત રહેશે જે સાંસદો છે તમામ આપને જાણે છે કે તમામ સાંસદો છે તે હાલ ભાજપના છે એટલે તમામ 26 સાંસદો ઉપસ્થિત રહેશે તમામ ભાજપના જે ધારાસભ્યો છે તે ઉપસ્થિત રહેશે સાથે સાથે આમંત્રિતો છે જેમાં ઉદ્યોગપતિઓનો સમાવેશ થાય છે વિશેષ મહાનુભાવોનો સમાવેશ થાય છે ભૂપેન્દ્ર પટેલના પરિવારનો સમાવેશ થાય છે અને તેમના નજીકના જેને તેઓ બોલાવવા માંગતા હોય આ સમયે તેઓ ઉપસ્થિત રાખવા માંગતા હોય તેવા ધાર્મિક સાધુ સંતોનો સમાવેશ થાય છે એટલે અંદાજે 500 જેટલા આમંત્રિતોની વ્યવસ્થા જે છે તે ત્યાં ઊભી કરવામાં આવી છે મંડપ પર બાંધી દેવામાં આવે છે તમામના જી ગીતા આભાર આ માહિતી બદલ તો અમિત શાહ આવી પહોંચ્યા છે અમદાવાદ એરપોર્ટ પર તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને હવે તેમનો કાફલો ગાંધીનગર રાજભવન ખાતે પહોંચશે મુખ્યમંત્રી તરીકે ભૂપેન્દ્ર પટેલ શપથ લેવાના છે ત્યારે શપથ વિધિમાં સામેલ થવા માટે ગોવાના મુખ્યમંત્રી પ્રમોદ સાવંત પણ આવી પહોંચ્યા અમદાવાદ એરપોર્ટ પર તેઓનું ઢોલ નગારાથી સ્વાગત કરવામાં આવ્યું હતું તો ચાર રાજ્યોના સીએમ આજે ઉપસ્થિત રહેવાના છે શપથ સમારોહમાં જ્યાં ગોવાના સીએમ પણ આવી પહોંચ્યા હતા અમદાવાદ એરપોર્ટ પર તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું તે દરમિયાન દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપણે બતાવી રહ્યા છે તો ગોવાના મુખ્યમંત્રી પ્રમોદ સાવંત આવી પહોંચ્યા હતા અમદાવાદ એરપોર્ટ પર આજ કે હમરે ગુજરાત કે નયે મુખ્યમંત્રી જી ભૂપેન્દ્રજી સિંહ પટેલ જી ઇનકી શપથવિધિ મેં શામિલ હોને કે લિયે ખાસ કરકે આજ ગુજરાત આયા હું ઉનકો બધાઈ દેને કે લિયે મેં ખાસ કરકે યહાં પે હાજર હુઆ હું સર ક્યા કહેગે નયે સીએમ બને હૈ કિતની શુભકામનાએં દેગે ઓર કિસ તરહ સે દેખતે હૈ મેં બહોત બહોત ઉનકો શુભકામનાએં દેતા હું क्योंकि उनके बाकी बचे हुए टर्म के लिए जैसे उन्होंने कहा गुजरात के विकास के लिए बहुत बड़ा काम करेंगे डेफिनेटली उनके नेतृत्व में फिर से एक बार यहाँ की सरकार और गुजरात में भारतीय जनता पार्टी की सरकार बहुत बड़ा काम करेंगे माननीय मोदी जी और अमित भाई शाह और जेपी नड्डा जी उनके आशीर्वाद के साथ बहुत बड़ा काम गुजरात में हो जाएगा किस तरह से देखते हो क्योंकि एमएलए और सीता उनको सीएम बनाएंगे यहाँ बिल्कुल पार्टी ने जो डिसीजन लिया है बिल्कुल गुजरात के हित में और यहाँ के गवर्नमेंट के हित में ही लिया है અને હવે વરસાદની વાત કરીએ જામનગરમાં ખૂબ જ ભારે વરસાદ વરસ્યો છે અને જામનગરમાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે રોડ રસ્તાઓ નદીઓમાં પરિવર્તિત થઈ રહ્યા છે ગળાડૂબ પાણી ભરાઈ જતા કેટલાય વિસ્તારના લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે જામનગરમાં જાણે કે આભ ફાટ્યું હોય તેવા દ્રશ્યો જામનગર શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદ વરસ્યો છે
अलियावाड़ा गाम में 25 થી વધુ લોકોનું રેસ્ક્યુ કરવાની ફરજ પડી। જામનગરમાં રણજીત સાગર ડેમ ઓવરફ્લો થયો છે। જામનગર થી રાજકોટ જતી તમામ એસટી બસ બંધ કરી દેવામાં આવી છે, કારણ કે ભારે વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે। નીચાણવાળા વિસ્તારો પ્રભાવિત થતા રેસ્ક્યુ ઓપરેશન કરવું પડ્યું હતું। લોકોને સહી સલામત બહાર કરવા માટે નવનિયુક્ત સીએમએ પણ ખાસ આદેશ કર્યા હતા અને લોકોનું રેસ્ક્યુ કરીને જલ્દીથી જલ્દી સહી સલામત બહાર કાઢી શકાય તે માટેના તમામ પ્રયત્નો જામનગરમાં ચાલી રહ્યા છે। વધુ માહિતી આપશે સંવાદદાતા કિંજલ। કિંજલ, હાલની પરિસ્થિતિ વિશે જણાવશો। જે પ્રકારે વિધાતા વાત કરવામાં આવે, જામનગરમાં જે વરસાદ છે તે વરસાદ અંધારધાર વરસ્યો છે, જેને લઈને ખાસ કરીને 48 કલાકમાં જે પ્રકારની પરિસ્થિતિ છે, હાલ પણ હું જે પૂર છે, પૂરમાં તણાતા જે સમગ્ર જે માહિતી છે, બીજી તરફ જે પ્રકારે વાત કરવામાં આવે, હાલ ગુજરાત જે પ્રકારે જે રસ્તા ઉપર જે રેકડીઓ હતી, રેકડીઓ પણ કરી દીધી છે। ખાસ કરીને બીજી તરફ જે છે डूबी गया है, दुकानों में पोणे सुधी डूबी गई है। जामनगर भागोड़े आवेला विस्तार है, विस्तार सीधा एक्सक्लूसिव दृश्य अमे आपने देखाड़ी रहा है। जे प्रकार न्यूज 18 की स्क्रीन पर तमाम दृश्य जोई रहा छो, पूरी तबाही है जामनगर में जोवा मळी रही छे। हाल जे प्रकारनी परिस्थितिनुं निर्माण थयुं छे, जेने लईने जामनगर में हाल समग्र जळ त्यां स्थळ अने स्थळ त्यां जळ जेवी स्थितिनुं निर्माण थयुं छे। जे प्रकारे वात करवामां आवे, नवनियुक्त सीएम छे ते शपथविधि ले ते पहेला ज जे प्रकारनी पूरनी परिस्थिति जामनगर में निर्माण पामी छे, जेने लईने हाल समग्र विस्तार में रेस्क्यूना पण आदेश आपी देवाया छे। खास करीने कलेक्टरे पण मोर्चो संभाळ्यो छे, कलेक्टर सौरभ पारजी छे, तेमणे खास करीने डिझास्टर कंट्रोल रूम में धामा नाख्या छे। आ उपरांत म्युनिसिपल कमिश्नर छे विजय खराड़ी, એ પણ ફાયર કંટ્રોલમાં પહોંચ્યા છે અને જુદી જુદી ટીમોને રવાના કરાઈ છે। હાલ જામનગરના અલિયાબાડા અને અન્ય જે ભાંગા ગામ છે ત્યાં એરલિફ્ટ કરવાની કામગીરી પણ હાથ ધરાઈ છે। ખાસ કરીને વાત કરવામાં આવે તો જામનગર જિલ્લાના ગ્રામ્ય વિસ્તારના 500 થી વધુ લોકો છે તે સંપર્ક વિહોણા બન્યા છે, જેની હાલ રેસ્ક્યુની કામગીરી હાથ ધરાઈ રહી છે। વિધાતા કિંજલ, આપણે એ પણ કહી રહ્યું છે કે આમ સવારથી જે ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ કરી રહ્યા છો, જામનગરની જે પરિસ્થિતિ છે, જે વિસ્તારો એવા છે જ્યાં ગળાડૂબ પાણી ભરાઈ ગયા છે, આપ પોતે પણ સવારથી જ પાણીમાં છો, અત્યાર સુધી કેટલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે અને હાલમાં જો વાત કરવામાં આવે રેસ્ક્યુ ઓપરેશનની તો તેની કામગીરી કેવી ચાલી રહી છે તે અંગેના અપડેટ્સ પણ આપશો? બિલકુલ, જે પ્રકારે વાત કરવામાં આવે વિધાતા, જામનગરની વાત કરીએ તો જામનગરમાં ખાસ કરીને જે પ્રકારે અનેક ગામો એવા છે કે 8 થી 10 ગામોમાં લોકો જે છે તે ફસાયા છે પૂરની પરિસ્થિતિમાં। જે પ્રકારે હાલ પણ ન્યૂઝ 18 જે જગ્યાથી હું જે માહિતી આપને પહોંચાડી રહ્યો છું, ખાસ કરીને હું હાલ જે ડિવાઈડર છે ડિવાઈડર ઉપર ચડીને જે પ્રકારના દ્રશ્યો છે તે દેખાડી રહ્યો છું, છતાં પણ મારા જે ગળાડૂબ પાણી છે, છાતીડૂબ પાણી છે તે હાલ જોવા મળી રહ્યું છે। મારી પાછળથી પણ આ દ્રશ્યો જોઈ રહ્યા છો, જે પ્રકારે ફરી એકવાર દેખાવાનો પ્રયત્ન કરીશ, જે લોકો છે તે લોકોને બચાવવાની કામગીરી ચાલી રહી છે। જે ફાયરની ગાડી છે, ફાયરની ગાડી પણ જે છે અડધી પોણી ડૂબી રહી છે। હાલ લોકોને રેસ્ક્યુ કરવા માટે નાળું પણ બાંધ્યું છે અને લોકોને છે તે રેસ્ક્યુ કરવા માટેની કામગીરી હાથ ધરાઈ છે। જે પ્રકારે પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે ત્યારે જામનગરમાં હાલ સમગ્ર વિસ્તારમાં છે તે વીજ પુરવઠો પણ બંધ કરી દેવાયો છે, જેને લઈને લોકો પણ અકળાયા છે। બીજી તરફ પૂરની પરિસ્થિતિમાં ખાસ કરીને અનેક એવા વિસ્તારો છે જ્યાંથી લોકો પોતાના ઘરે પણ નથી જઈ શકતા, જે પ્રકારની પરિસ્થિતિ છે। જામનગરના રાજકોટ અને કાલવડ તરફના હાઈવે છે એ પણ બંધ થયા છે। બીજી તરફ વાત કરવામાં આવે લોકો છે, લોકો પણ ફસાયા છે, જેને લઈને હાલની પરિસ્થિતિ છે એ ખૂબ ગંભીર ગણાવાઈ રહી છે। જી કિંજલ, ખાસ કરીને અત્યારની જે પરિસ્થિતિ આપ દર્શાવી રહ્યા છો તેના પરથી સમજી શકાય છે કે લોકો ખૂબ જ પરેશાનીનો સામનો કરી રહ્યા છે, પરંતુ સાથે સાથે રણજીત સાગર ડેમ પણ ઓવરફ્લો થયો છે, તેના કારણે આ પરિસ્થિતિ શું વધુ વિકટ થઈ શકે છે? બિલકુલ વિધાતા, જે પ્રકારે વાત કરવામાં આવે રણજીત સાગર ડેમ છે, રણજીત સાગર ડેમ ઉપરાંત અન્ય પણ જળાશયો છે તે ફૂલ થયા છે। જામનગર જિલ્લાની વાત કરવામાં આવે, જામનગર જિલ્લામાં વિજરખી ડેમ છે એ ખૂબ મોટો વધુ વરસાદ થાય તો જ એ ફૂલ થતો હોય છે, એ આજે વિજરખી ડેમ છે એ પણ ઓવરફ્લો થઈ ચૂક્યો છે, એટલે મોટા ભાગના જળાશયો છે તે ઓવરફ્લો થયા છે। ત્યારે જામનગરમાં જે તમામ ડેમોના જળાશયોના પાણી છે તે આવ્યા છે અને ખાસ કરીને તમામ નદી નાળાઓ છલકાયા છે અને હવે નદી નાળાઓ છે તે શહેર તરફ આગળ વધી રહ્યા છે અને શહેરમાં પણ અનેક એવા નીચાણવાળા વિસ્તાર છે કે જ્યાં લોકો છે તે પાણીમાં ડૂબ થયા છે, ઘરની ઘરવખરી ડૂબ થઈ રહી છે, પોણા ઘર છે તે ડૂબી ગયા છે, એટલે હાલ જે પરિસ્થિતિ છે ખૂબ ભયાવહ છે અને લોકોને ઘરની બહાર નીકળવું પણ મુશ્કેલ પડ્યું છે અને જે લોકો ઘરની અંદર છે તેમને ખાવા પીવાના પણ સાસા પડી રહ્યા છે। હાલ સમગ્ર જે ઘટનાક્રમ છે તે ઘટનાક્રમને લઈને ખાસ કરીને રાજ્યનું જે નવું મંત્રીમંડળ બને તે પહેલાં જે સીએમ છે સીએમ પણ એક્શનમાં આવ્યા છે,
અને ખાસ કરીને વિમાન દ્વારા અત્યારે લોકોને જે એર રેસ્ક્યુ પણ કરાઈ રહ્યા છે, તો બીજી તરફ શહેરમાં પણ ફાયરની જુદી જુદી ટીમો બનાવી અને જે રાજ્યના જે ફાયર ઓફિસર છે કે બીચ પણ એમના દ્વારા તમામ જે ટીમો બનાવીને રેસ્ક્યુની કામગીરી હાથ ધરાઈ છે. વિધાતા તોલમાં પ્રણવ પટેલ પણ અમારી સાથે જોડાયા છે. સંવાદદાતા, જામનગરની જે પરિસ્થિતિ છે તેને લઈને તેઓ પણ વાતચીત કરી રહ્યા છે, સતત ધ્યાન રાખી રહ્યા છે. પ્રણવ, આપની પાસે શું વિગતો છે? કારણ કે લોકોની મુશ્કેલીઓ વધી રહી છે, એક તરફ ભારે વરસાદ, બીજી તરફ નદી નાળાઓ છલકાઈ રહ્યા છે, તંત્ર તરફથી પ્રશાસન તરફથી કેવી કામગીરી તેને લઈને શું માહિતી? એ ચોક્કસ એ રીતે માની શકાય કે જે રીતે સતત વરસાદ વરસી રહ્યો છે તેને લઈને અનેક ગામો છે હજુ પણ સંપર્ક વિહોણા થયા છે. મારે જોડાયા છે તે વિસ્તારના ધારાસભ્ય રાઘવજી પટેલ વાગુ તેમની સાથે જ. રાઘવજીભાઈ, કેવી સ્થિતિ એ વિસ્તારની જોવા મળી રહી છે? કેટલા ગામો હજુ પણ સંપર્ક વિહોણા છે? કેટલા લોકોનું સ્થળાંતર કર્યું છે? હજુ પણ કેટલા લોકો ત્યાં બાકી છે? જામનગર તાલુકામાં છેલ્લા 24 કલાકમાં અતિ ભારે વરસાદ થયો છે. લગભગ 50 વર્ષના વરસાદનો રેકોર્ડ છે. આટલા બધા વરસાદના કારણે જામનગર તાલુકામાં લગભગ 35 જેટલા ગામડાઓમાં બહુ મોટા પ્રમાણમાં અસર થઈ છે. લોકોની ઘરવખરી તણાઈ ગઈ છે, અથવા તો ડૂબી ગઈ છે, અથવા તો નાશ પામી છે. ઘણા ઠેકાણે લોકોના પશુઓ પણ તણાઈ ગયા છે. લોકો પોતાનો જીવ બચાવવા માટે છાપરા ઉપર કે મકાનના બીજા માળે ચડી ગયા છે. આવી પરિસ્થિતિ થઈ છે. ખેતરોમાં ખેડૂતોનો પાક ધોવાઈ ગયો છે. ખેતરોના પાળા તૂટી ગયા છે. ચેકડેમો, તળાવો વગેરે તૂટી ગયા છે. આ બધી પરિસ્થિતિ ઊભી થઈ છે અને એને પહોંચી વળવા માટે રાજ્ય સરકારનું તંત્ર, ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, હું, અમારા સાંસદશ્રી, અમારા ભાજપના પ્રમુખશ્રી, બધાએ લોકોનો સંપર્ક કરવા, બને એટલી રાહત પહોંચાડવા માટે સરકારી તંત્રની સાથે રહી અને પ્રયાસ કરી રહી છે. માનનીય મુખ્યમંત્રીશ્રીએ પણ અહીંથી સૂચના આપી છે, જેના પરિણામે NDRF અને SDRFની ટીમો પણ પહોંચી ગઈ છે. હેલિકોપ્ટર દ્વારા ફસાયેલા લોકોને ઉગારવા માટેની કામગીરી પણ થઈ રહી છે. અત્યાર સુધી લગભગ 200 જેટલા લોકોને બચાવી લેવાયા છે. 20-25 જેટલા લોકો હજી પૂરમાં ફસાયેલા છે અને એનો સંપર્ક કરવાના પ્રયત્નો થઈ રહ્યા છે. લોકોને રાહત પહોંચાડવા માટે અને શક્ય એટલા ગામડાઓમાં પહોંચવા માટે તંત્ર પૂરી મહેનત કરી રહ્યું છે. એટલે આ રીતે કેટલા ગામો હજુ પણ સંપર્ક વિહોણા છે? કારણ કે વરસાદ ન માનશે, કેટલો વરસાદ પડી રહ્યો છે, તો કેટલા ગામો સંપર્ક વિહોણા સંપર્ક થઈ રહ્યો છે? સરકાર તરફથી કઈ મદદ મળશે લોકોને? મારી દ્રષ્ટિએ 20-25 જેટલા ગામડાઓનો હજી સંપર્ક શક્ય બન્યો નથી, પણ અમારા સ્થાનિક આગેવાનો, કાર્યકરો જે તે ગામના આગેવાનો સાથે સંપર્કમાં રહે અને બને એટલે રાહતની કામગીરી કરી રહ્યા છે. એ પણ વાત છે કે ભૂપેન્દ્ર પટેલ આજે શપથ ગ્રહણ કરી દીધી. પહેલા જ ભૂપેન્દ્ર પટેલે તમામ લોકોને એક આદેશ આપ્યો છે કે ત્યાં રિલીફ, કેટલા લોકોને રિલીફ કરાયા છે અને ભૂપેન્દ્ર પટેલનો કઈ રીતનો આદેશ આપવામાં આવ્યો હતો? માનનીય મુખ્યમંત્રીએ સરકારી તંત્રને સૂચના આપીને તાત્કાલિક ધોરણે લોકોને બચાવવા, નુકસાનીની સહાય આપવા અને શક્ય એટલો રાહત પહોંચાડવા માટે સરકારી તંત્રને આદેશો આપ્યા છે અને જેના પરિણામે સમગ્ર સરકારી તંત્ર આ કામે લાગી ગયું છે. એક પ્રશ્ન એ પણ થાય છે કે વિપક્ષના નેતા, જે સિનિયર નેતા છે કોંગ્રેસના, અર્જુન મોઢાએ ટ્વીટ કરીને પણ કહ્યું હતું કે જામનગર જેવા વિસ્તારમાં વરસાદ છે, પૂર છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે, ધારાસભ્યો છે, તે ઉત્સવો કરી રહ્યા છે, સેલિબ્રેશન કરી રહ્યા છે. વિસ્તારના ધારાસભ્ય રાઘવજી પટેલે વાતચીત કરી છે અમારા સંવાદદાતા સાથે. તેમનું કહેવું છે કે પૂરી મદદ લોકોને પહોંચાડવામાં આવી રહી છે, 200 લોકોના જીવ બચાવવામાં આવ્યા છે. રાઘવજી પટેલે આ નિવેદન આપ્યું છે. 20-25 ગામડા જ્યાં પ્રભાવિત થયા છે, તમામ લોકોની મદદ માટે તંત્ર સતત મહેનત કરી રહ્યું હોવાની વાત પણ તેમણે જણાવી છે. આ સિવાય NDRFની ટીમને પણ ત્યાં ઉતારવામાં આવી છે, જેથી કરીને ફસાયેલા લોકોને બહાર કાઢી શકાય. ફરીકવાર જોડાઈ ગયા છે સંવાદદાતા કિંજલ. કિંજલ, ત્યાં આપ બતાવી રહ્યા હતા કે ગળાડૂબ પાણી છે અને અન્ય વિસ્તારો પણ એવા છે જ્યાં પાણી ભરાઈ ગયા છે, લોકોના હાલ બેહાલ થયા છે. તંત્ર તરફથી મદદ પહોંચાડવામાં આવી રહી છે, અત્યાર સુધી કેટલા લોકોને મદદ મળી છે તે વિશે વિસ્તારથી જણાવશો? બિલકુલ વિધાતા, જે પ્રકારે વાત કરવામાં આવેલા, જામનગર જિલ્લામાં જે અલગ અલગ ગ્રામ્ય વિસ્તાર છે, ખાસ કરીને બાંધા છે, પલિયાબાળા છે, આ સમગ્ર વિસ્તારમાં જે પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે, ત્યારે 100થી વધુ લોકો છે તેમને હાલ રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. કેટલાક લોકોને એરલિફ્ટ પણ કરવામાં આવ્યા છે, એરફોર્સની મદદ લેવામાં આવી છે. ખાસ કરીને જે પ્રકારે નવનિયુક્ત મુખ્યમંત્રીએ જે આદેશો આપ્યા હતા, કલેક્ટર જે સૌરભ પારગી છે એમની સાથે વાત કરીને જે સૂચના આપવામાં આવી હતી કે તાત્કાલિક ધોરણે એરલિફ્ટ કરવામાં આવે, લોકોની જાનમાલનું નુકસાન ન થાય તેના માટેની ખાસ તકેદારી રાખવામાં આવી હતી. ત્યારે તો જામનગરની પરિસ્થિતિને લઈને સંવાદદાતા કિંજલ જણાવી રહ્યા હતા કે અહીં ગળાડૂબ પાણી છે, લોકોને એરલિફ્ટ કરવામાં આવ્યા છે, રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે. હજુ પણ ઘણા વિસ્તારો એવા છે કે જે પાણીમાં ગરકાવ છે. સૌરાષ્ટ્રમાં સાંભળેલા ધાર વરસાદ, જામનગર, રાજકોટ અને જૂનાગઢમાં ભારે વરસાદ ખાબક્યો છે. 6 કલાકમાં 111 તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. વિસાવદરમાં 12 ઇંચથી વધુ વરસાદ પડ્યો, તો અન્ય વિસ્તારોમાં પણ
વધુ વરસાદ નોંધાયો છે. લોધિકા અને રાજકોટમાં 7 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. કોટડા સાંગાણીમાં 5 ઇંચ વરસાદ નોંધાયો. તો હતા અત્યાર સુધીના ખાસ સમાચાર. વધુ સમાચાર અને અપડેટ્સ માટે અપ જોડાયેલા રહો ન્યૂઝ 18 ગુજરાતી સાથે. નમસ્કાર.